હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ફ્લેવર્સ ઓફ ગુજરાત, ધ વર્લ્ડ ઓફ રેસિપી. અને હું દીપાલી ગઢવી જૂનાગઢ શહેરમાં એક એવી જગ્યાએ બેઠી છું ને કે જ્યાંથી તમને એક આ શહેરની, એક આ જે શિયાળો જેને બાય બાય કહેવાનો સમય થઈ ગયો છે, એની ફીલ એકદમ પ્રોપર મળે છે. એટલે મને લાગે છે કે બહુ જ સાચા ટાઈમે હું અહીંયા આવીશું. અને હવે તો જાન્યુઆરી મંથ છે એ પણ અંત લઈ રહ્યો છે, તો બહુ જ થોડા દિવસો રહી ગયા છે આપણી પાસે વિન્ટર સિઝનને એન્જોય કરવાના. તો ચલો, આને જે છે બાય બાય કરવા માટે એક સેલિબ્રેશનનો માહોલ તો આપણે કાલે ઊભો કર્યો જ. તો એમાં કંઈક હેલ્ધી, કંઈક આપણે જે છે એ ગ્રીન વેજીટેબલનો ઉપયોગ કરીને બનાવી શકીએ, તો દેટ વુડ બી પરફેક્ટ. તો મળીએ આપણા ફર્સ્ટ પાર્ટિસિપન્ટને. જૂનાગઢથી થોડું જ દૂર બામણ ગામ અને અહીંયા જે છે ને એક પ્રકૃતિ સૌંદર્યની વચ્ચે એવી જગ્યા અમે સિલેક્ટ કરી કે ત્યાં જ આજે રેસિપી મારે શીખવી છે. અને આપણી સાથે આપણા પાર્ટિસિપન્ટ છે મેઘા આનંદપરા. મેઘાબેન, કેમ છો? બસ મજામાં. અને અહીંયા સ્પેશિયલી તમને બોલાવ્યા કેમ કે જૂનાગઢ આવ્યા છે, વિન્ટર જે છે ને ઓલમોસ્ટ પતવા આવ્યો છે. તો મને એવું થાય કે આપણે આ જ એક માહોલ છે ને એન્જોય કરતા કરતા રેસિપી બનાવીએ. તમે જતા હોશો આવી જગ્યા? બધી રીતે જઈએ છીએ એન્જોય કરવા, ફેમિલી સાથે તો બહુ જ જઈએ છીએ. હા, એટલે ફેમિલી ગેટ ટુગેધર ને એવું થતું હોય, બધું થાય છે. પણ આઈ એમ શ્યોર કે ક્યારે આવી રીતે વાનગી નહીં બનાવી હોય. હા, એ નથી બનાવી, બસ એન્જોય કરવાનું, ફરવા અને સવારથી બધી રીતે. પણ મને એ કહો કે જ્યારે આવી રીતે ફેમિલી ગેટ ટુગેધર માટે જાઓ કે વન ડે પિકનિક માટે, તો પછી સાથે સારું સારું ખાવાનું તો જોઈએ ને. હા, બધું લઈ જઈએ છીએ. સરસ. તો આજે આપણને પણ જોઈશે. હા, તો આજે છે કોથમીર રોલ. કોથમીર રોલ એટલે શું? કઈ ખાસિયત છે આ વાનગીની કે પછી એકદમ સિમ્પલ વેથી બનશે? ના ના, એકદમ યુનિક છે. કે એક્ચ્યુઅલી છોકરાઓને આપણે ઘરના કે બધા કોથમીરને થોડુંક અવોઇડ કરતા હોય છે. એક્ચ્યુઅલી આ નાગપુર ને વિદર્ભ પાસેની છે રેસીપી છે કોથમીર રોલ. એ સાઈડની વાનગી આજે શીખવા મળશે એમને. બોલો, વિચાર્યું તું ક્યારે કે આ સાઈડની વાનગી તમે ઘરે તો બનાવતા હશો પણ આવા સ્થળે કે જ્યાં પહાડો દેખાતા હોય, ખેતર હોય ને ત્યાં બનાવશો? ના, એવું નતું વિચાર્યું. જોયું, ફ્લેવર્સ ઓફ ગુજરાત બધું જે છે ને પોસિબલ કરી શકે છે. તો કોથમીર રોલ જે છે તમારે શીખવાડવાના છે, પણ એની પહેલાં અમુક તૈયારીઓ કરવાની છે. કોથમીરની પણ એક પ્રોસેસ છે, તમને જણાવીશ. એની પહેલાં તમે જોઈ લો તેના મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ. મેઘાભાઈ, અમે ઇન્ગ્રેડિયન્ટ જોઈ લીધા છે અને ઓફકોર્સ કોથમીર આમ તો ખાઈ નહીં, એને ફૂલ ટેસ્ટી બનાવવી પડશે, રાઈટ? તો નાના બાળકો શું, નહીં તો મોટા પણ નહીં ખાય. તો ચલો એને ટેસ્ટી બનાવીએ અને એક સરસ વાનગીની શરૂઆત કરીએ. શું કરીએ છીએ? સૌથી પહેલાં સ્ટો ચાલો. શું એડ કરવાનું છે? સૌથી પહેલાં 2-3 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન વરિયાળી, એને સોટે કરી લેવાનું છે. પ્રોસેસમાં ફરક આવી જાય જેમ જેમ સિટી બદલાય, ગામ બદલાય એવી રીતના. સો વરિયાળી અને જીરું યુનિક વઘાર, અને બસ 1 ટીસ્પૂન ખસખસ. આમાં તલ છે ને વધારે પડતા લેવાના છે. ઓકે, કેટલા લઈએ? 3-4 ટેબલસ્પૂન. અને બધાને શેકી લેવાના સરસ રીતે બ્રાઉન થાય એટલે. ઓકે, હવે મેઈન ઇન્ટિરિયર છે કોથમરી, એ જ આમાં નાખવાની છે આપણે. એડ કરી દઈએ. એક મોટો બાઉલ, એક મોટો બાઉલ સૂકવેલી કોથમરી છે. અચ્છા, આની એક જે પ્રોસેસ છે ને એ એકદમ મેઈન છે, તો પછી તમે જણાવો કે કેવી રીતના? આપણે એક્ચ્યુઅલી છે ને કોથમરીને ઝીણી સમારીને ધોઈને એકદમ નીચવીને કોરી કરી લેવાની છે કપડા ઉપર. ઓકે, સાવ સુકાઈ જાય એટલે ને લઈ લેવાની છે. બરાબર, એટલે એને સૂકવીને જ યુઝ કરી શકાય આ રેસિપીમાં? હા, કોથમરી, કેમ કે આ સ્ટફિંગ એવું છે કે તમે 6-8 મહિના સુધી આમનામ ફ્રીજમાં સ્ટોરેજ કરી શકો. સ્ટોર કરી શકો? હા, જ્યારે પણ મન થાય જ્યારે પાસે એમાં નીચે ઉતારીને એમાં આદુ મરચાં ને લીંબુનો રસ નાખીને સીધું ભરીને પડમાં કરીને તમે ફ્રાય કરી શકો. વાહ, આ સ્ટફિંગ એવું છે, સ્માર્ટ રેસિપી છે. હા, ગમે ત્યારે તમારે મન થાય સીધું લઈને કરીને તમે ફ્રાય કરી શકો, એટલે એમાં કોથમરી સૂકવેલી જ જોશે. અને મિક્સ કરીને એમાં હવે ચણાનો લોટ નાખવાનો છે. ત્રણ ટેબલસ્પૂન પાછું સરસ હલાવી લેવાનું છે એટલે ચણાનો લોટ શેકાઈ જાય. હા, શેકાવા દેવો પડે, નહીં તો એની પછી કાચો લાગશે. બિલકુલ.
આમાં 4-5 ચમચી સિંગદાણાનો ભૂકો લેવાનો છે. હા, શેકેલા છે કે કાચા છે? ના, કાચા. આમાં પછી શેકાઈ જશે. ઢોકળાનું છીણ છે એ 3-4 ટેબલ સ્પૂન લેવાનું છે. ઓકે, પછી સરખું સરસ હલાવી લેવાનું છે. તો હવે બધા મસાલા કરી લઈએ. હા, 1 ચમચી હળદર પાવડર લીધું છે. હા, 1/2 ચમચી હિંગ પાવડર. ઓકે, અને 1 ચમચી લાલ મરચું પાવડર. ઓકે, અને આમાં ગરમ મસાલો થોડું આગળ પડતો હશે, બરાબર, એ લેવાની છે 3 ચમચી. ઓ, સારા એવા પ્રમાણમાં લઈએ છે. અને ધાણા જીરું 1 ચમચી પાવડર. આ થઈ ગયું છે મિક્સ. હવે આપણે એમાં મીઠું એડ કરશું. સોલ્ટ ટુ ટેસ્ટ. સોલ્ટ ટુ ટેસ્ટ. અને સાથે આમાં ગુરુ ખાંડ થોડું આગળ પડતું લેવાનું છે. ઓકે, ત્રણ ચમચી બુરુ ખાંડ લીધું છે. ઓકે, હવે આઈસ ટોપિંગ તૈયાર છે. એક બાઉલમાં. હા, સ્ટફિંગ તૈયાર છે. હા, હવે આ આપણે કોરો મસાલો કર્યો છે, બરાબર. આને હવે આપણે જ્યારે કરવું હોય ત્યારે આમાં આદુ મરચાં લીંબુનો રસ નાખવાનો છે. તો એ એડ કરી દઈએ હવે? ઓકે ઓકે, એટલે જે સ્ટોર આપણે કરી શકીએ ને એ સ્ટફિંગ તમને રેડી છે. હા, હવે જે છે જ્યારે મેઈન અત્યારે જે કરવાનું છે એટલે એમાં આદુ મરચાં નાખવાનું છે. કરેક્ટ, જ્યારે પણ ઉપયોગમાં લેવાની છે ત્યારે સૌથી પહેલાં આદુ મરચાંની પેસ્ટ, આદુ મરચાં લસણની પેસ્ટ 2 ચમચી છે. હા, 1 ટીસ્પૂન લીંબુનો રસ છે. ઓકે, એમ જેના લીધે પાણીમાં આવે એટલે ફ્રીજમાં સ્ટોર ના કરી શકે. સાચી વાત. અને 1 ટેબલસ્પૂન કાજુના ટુકડા છે. 1 ટીસ્પૂન કિશમિશ લેશું અને સરખી રીતે હલાવી લેશું. આપણે સ્ટફિંગ તૈયાર છે. ઓકે, હવે હવે આપણે આગળની તૈયારી કરીએ. આ મેંદાનો લોટ છે. હા, એમાં મેં 2 ચમચી, 1 બાઉલ મેંદો છે એમાં 2 ચમચી મેં રવો લીધો છે. ઓકે, અને 2-3 ચમચી તેલ લીધું છે. અને સ્વાદ પ્રમાણે મીઠું 1/2 ચમચી મરી પાવડર છે અને 1/2 ચમચી જીરું પાવડર છે. ઓકે, અને એની હતપ પાણીથી લોટ બાંધી લેવાનું છે. કણક ટાઈટ. હવે હવે આને આપણે વણી લેવાનું છે. તેલ ગરમ કરવા મૂકીએ. હા, અને મીડિયમ સાઇઝની રોટલી જેવું વણવાનું છે. હવે આમાં 1 ચમચી સ્ટફિંગ ભરવાનું છે. અને આવી રીતે આને આમ ફોલ્ડ કરી લેવાનું છે. ઓકે, થોડી જગ્યા બાકી રહે. હા, અને પછી પ્રેસ કરી દેવાનું છે. પછી આને આવી રીતે સાઈડથી બી કવર કરી લેવાનું છે. અને પછી અહીંયા મેંદા લરી લગાડી દેવાની છે જેના લીધે આ ફ્રાઈડ કરવા ટાઈમે ખુલે નહીં. ઓકે, અને પછી આને આવી રીતે રોલ કરી દેવાનું. સુપર્બ. ઇન શોર્ટ, બધી બાજુથી પેક કરી દેવાનું છે. આ આપણું આવી રીતે રોલ તૈયાર કરે છે. ઓકે, હજી હું કરી લઉં. યસ, રોલ બધા રેડી કરી લો. આ રોલ તૈયાર છે, હવે તળી લઈએ. ઓકે, ફાસ્ટ ફ્લેમ પર જ તળી? ના, પહેલા સ્લો ઉપર લેવાનું. ચીંગના લીધે અંદરનું પડ ક્યાં સુધી ફ્રાય કરીએ છીએ? ગોલ્ડન બ્રાઉન થાય જાય સુધી, ક્રિસ્પી થાય. આ જો તૈયાર, બ્રાઉન થઈ ગયા છે, રેડી. હવે આપણે એને કાઢી લઈએ છીએ. ઓકે, દીપાલીબેન, હવે આ રેડી છે. હવે આપણે એને સર્વ. ઓકે, આ રીતે રોલને આપણે સર્વિંગ પ્લેટમાં લઈએ છીએ. બધા ટેસ્ટ રોલમાં આપણને મળશે. અને શેની સાથે સર્વ કરીએ છીએ? ગ્રીન ચટણી છે, લસણની ચટણી છે અને ખજૂર આમલીની ચટણી છે. ઓકે,
તો ફાઇનલી રેડી છે, ફાઇનલી તૈયાર છે કોથમીર રોલ. ઓકે. બનાવેલી રેસિપીના સ્ટફિંગને તમે સ્ટોર કરી શકો, એ બાને કોથમીરનો ઉપયોગ થાય અને ટી કે કોફી સાથે તો એકદમ બેસ્ટ લાગશે જ. તો ઘરે ટ્રાય કરો આ સુપર કુલ રેસિપી. તેના માટે જોઈ લો તેનો ક્વિક રીકેપ. કોથમીર રોલ બનાવવા માટે જોઈશે સ્ટફિંગ. બનાવવા માટે તેલ 2 ચમચી, જીરું 1 ચમચી, વરિયાળી 1 ચમચી, ખસખસ 1 ચમચી, વ્હાઈટ તલ 3-4 ચમચી, સૂકવેલી કોથમીર 1 મોટો બાઉલ, ચણાનો લોટ 3 ચમચી, શિંગદાણાનો ભૂકો 3 ચમચી, કોપરાનું છીણ 4 ચમચી, હળદર 1 ચમચી, હિંગ પાવડર 1/2 ચમચી, લાલ મરચું પાવડર 1 ચમચી, ગરમ મસાલો 3 ચમચી, ધાણા જીરું 1 ચમચી, મીઠું સ્વાદ અનુસાર, બુરુ ખાંડ 3 ચમચી, આદુ લસણ મરચાંની પેસ્ટ 2 ચમચી, લીંબુનો રસ 1 ચમચી, કાજુના ટુકડા 1 ચમચી, કિશમિશ 1 ચમચી. અન્ય સામગ્રીમાં જોઈશે મેદો અને રવાના લોટથી બાંધેલી કણક, જરૂર મુજબ તેલ તળવા માટે, સર્વ કરવા માટે જોઈશે ગ્રીન ચટણી, લસણની ચટણી અને ખજૂર આંબલીની ચટણી. કોથમીર રોલ બનાવવાની રીત. સૌપ્રથમ સ્ટફિંગ બનાવવા માટે એક પેનમાં તેલ લઈ ગરમ કરી લો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું, વરિયાળી, ખસખસ અને વ્હાઈટ તલ એડ કરી શેકી લો. હવે તેમાં સૂકવેલી કોથમીર નાખી સૌતે કરી લો. પછી તેમાં ચણાનો લોટ નાખી શેકાઈ જાય ત્યાં સુધી કૂક કરો. ત્યારબાદ તેમાં શિંગદાણાનો ભૂકો અને કોપરાનું છીણ એડ કરી બરાબર મિક્સ કરી લો. થોડી વાર કૂક થઈ ગયા બાદ તેમાં હળદર, હિંગ પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું અને બુરુકાંડ નાખી બરાબર મિક્સ કરી લો અને કૂક થવા દો. કૂક કરીને સ્ટફિંગ તૈયાર કરી લો અને એક બાઉલમાં લઈ લો. ત્યારબાદ તેમાં આદુ લસણ મરચાંની પેસ્ટ, લીંબુનો રસ, કાજુના ટુકડા અને કિશમિશ નાખી બધું બરાબર મિક્સ કરો અને સ્ટફિંગ તૈયાર કરો. હવે મેદા અને રવાના લોટમાંથી બાંધેલી કણકના લૂવાવાળી તેમાંથી મીડિયમ સાઇઝની રોટલી બનાવી લો. ત્યારબાદ તેમાં સ્ટફિંગ એડ કરી ફોલ્ડ કરી લો. હવે તેની કિનારી પર મેદાની સ્લરી લગાવી રોલ વાળી લો. ચારે બાજુથી બરાબર કવર કરી રોલ તૈયાર કરો. હવે પેનમાં તેલ ગરમ થાય એટલે તૈયાર કરેલા રોલને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લો અને એક પ્લેટમાં લઈ લો. ફ્રાય કરીને રેડી કરેલા રોલને સર્વિંગ પ્લેટમાં લઈ ગ્રીન ચટણી, લસણની ચટણી અને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરો. તો તૈયાર છે ગરમા ગરમ એન્ડ ક્રિસ્પી કોથમીર રોલ. તો કોથમીર રોલ તો અમને ખૂબ જ ભાવ્યા અને તમારા ફેમિલી મેમ્બર્સ અહીંયા છે એમના પણ એટલા ફેવરેટ છે. સો કેમને એમના હાથે જ ગિફ્ટ અને સર્ટિફિકેટ અપાવી દઈએ. તો સર્ટિફિકેટ આપશે તમારા હસબન્ડ અને ગિફ્ટ આપશે તમારા માસીજી સાસુ અને તમારા જીજાજી. આગળ આવી જાઓ. હવે બીજા પાર્ટિસિપન્ટને મળવાનું છે. સોનલ ગોંધિયા છે આપણી સાથે. સોનલબેન હેલો, હાય, કેમ છો? બસ મજામાં. જૂનાગઢમાં ઠંડી છે હો અત્યારે? પણ ઠંડી બહુ જૂનાગઢમાં, અમે પણ ઠંડી વધારે હોય. તો પછી ચલો આટલું સરસ એક વાતાવરણ છે અને અહીંયા જે છે નેચરલ બ્યુટી સાથે એક વાનગી બનાવવાની છે, તો કઈ પ્રિફર કરશો તમે? આજે હું હેલ્ધી ટિક્કી બનાવીશ. તો હેલ્ધી ટિક્કીનું કઈ રીઝન છે સિલેક્ટ કરવાનું? હા, એકચ્યુઅલી શું છે કે શિયાળામાં આપણે બાળકોને થોડોક આમ હેલ્ધી ખોરાક આપવાની બહુ ઈચ્છા થાય કે ખીચડી છે, પછી બાજરાનો લોટ છે, કે અત્યારે બાળકોને રોટલાનો બહુ ભાવે. હા, અને બાજરો થોડોક શિયાળા માટે સારો આપણે એમ લોકો ઓકે, એમાં બાજરાનો લોટ આવે પ્લસ મેથીની ભાજીની બધું આવે, એને કારણે શું છે કે આપણે બાળકોને દઈએ કે આપણે બહાર જવાનું થાય તો એ બધું ખાવામાં મજા આવે ઠંડીમાં. આપણે હેલ્ધી ટિક્કીની શરૂઆત કરીએ એની પહેલાં ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લો તમે કયા કયા લીધા છે. સોનલબેન, આમાં તો અમુક ગ્રીન ભાજી સાથે ખીચડી પણ આપણે ઉપયોગમાં લઈએ. હા, એકચ્યુઅલી શું છે કે મારે નાની ડોટર છે તો એની માટે ડેલી આપણે નાના બાળકો માટે ખીચડી બનાવતા હોય તો ક્યારેક ખાય ત્યારે થોડીક વધે એવું થાય તો આપણને એમ થાય કે ખીચડી વેસ્ટ થોડીક કરાય એવી રીતે. એટલે એમાંથી મેં વિચાર આવ્યો કે ચાલો ને આવી રીતે બનાવીએ તો બીજી નાની મોટી થોડીક ડોટર છે તો એને તો એ રીતે બનાવીને દઈએ તો એ ખાઈ શકે. એટલે મેં થોડુંક વિચાર કર્યો કેમ બનાવું, પછી નોનું જૂનું જૂનું વધું વધારે એડ કરતી ગઈ અને બનાવતી ગઈ, એમાંથી આ રીતે ટિકિયા બનાવી. લો, અમારો ફાયદો થઈ ગયો એમાં તમારી નાની ડોટરના લીધે. ઓકે, તો પછી આપણે શરૂઆત કરીએ. શું કરીએ છીએ પહેલાં? સૌથી પહેલાં આપણે એક બાઉલમાં એક બાઉલ ખીચડી લેશું. ઓકે, આમાં આપણે 2 સ્પૂન મરચાંનો પાવડર એડ કરશું. ઓકે, પછી થોડાક તલ એડ કરશું, પછી 1 ચમચી ખાંડ નાખશું,
એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખશું. પ્લસ જો તમને ઈચ્છા થાય તો અત્યારે જે લીલું લસણ મળે છે કે લીલી ડુંગળી મળે છે એ એડ કરવી તો એ પણ તમે કરી શકો. ઓકે, અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરાનો પાવડર નાખશું, ને મીઠું છે એ ટેસ્ટ મુજબ. એક મીઠું આપણે ફક્ત લોટને એના માટે જ નાખવાનું છે, ખીચડીમાં ઓલરેડી મીઠું હોય જ છે. ઓકે, પછી આમાં થોડોક લીંબુ, એક ચમચી લીંબુનો રસ નાખશું. બરાબર, મસાલા થઈ ગયા. અને બરોબર મસાલાને આમ એડ મિક્સ કરી લેવાનો, ને એક ચમચી તેલ નાખશું આપણે આમાં. અચ્છા, હજી પાલી આવી રીતે ખીચા જેવું ફોર્મ આવી જાય. પછી આમાં આપણે મેથીની ભાજી છે એ એડ કરશું, એ અડધો બાઉલ મેથીની ભાજી એડ કરશું. હા, એ પછી આપણે એમાં થોડી અડધો બાઉલ જે અડધા બાઉલ જેવી ધાણા ભાજી એડ કરશું, અને બરોબર મિક્સ કરી દો. જો આપણને ઈચ્છા થાય તો પાલકની ભાજી પણ આમાં એડ કરી શકાય, ચોપ કરીને ઝીણી. કે હવે આ બરોબર મિક્સ થઈ ગયું છે. હવે આમાં આપણે એક બાઉલ જેટલો બાજરાનો લોટ એડ કરશું. પછી આમાં આપણે ઘઉંનો કરકરો લોટ લેશું. આમાં મેઇન કરકરો લોટ લેવાનું કારણ એ છે કે એનાથી થોડી ક્રિસ્પી થશે તમારી ઠીકિયા. કરેક્ટ. પછી ચણાનો લોટ લેવાનો, બે સ્પૂન જેટલો, બે ચમચી જેટલો. બરાબર. હવે આને બરાબર મિક્સ કરી લેવાનું. મિક્સ કરવાનું, જો એમ લાગે કે આમાં વોટરની પાણીની જરૂર છે તો એડ કરવાનું, બાકી નહીં કરવાનું. કેવું મિશ્રણ તૈયાર કરવાનું? આપણે ટીકિયા એટલે થોડુંક કડક ટીકિયા વળી ટાઈપ. ઓકે ઓકે દીપાલી, હવે આપણું આ મિક્સર તૈયાર થઈ ગયું છે. આની આપણે ટીકિયા વાળશું. પહેલાં આપણે આ તવીને ગ્રીસ થોડીક તેલથી કરી આપશું. આપણે હાથ છે એ આપણે તેલથી થોડાક ગ્રીસ કરી લેશું, એટલે શું આપણે ટીકી વાળે તો આપણને હાથમાં ચોટે નહીં. ઓકે, ને પછી આની ટીકી લઈ અને બનાવવાની. ખીચડીનો ઉપયોગ કર્યો છે એટલે આઈ થિંક આમ એક એક બનાવતા જઈને જ મૂકતા જશું તો વાંધો નહીં આવે. હવે આ તવી આપણે ગરમ થઈ ગઈ છે તો આપણે એનો તાપ ધીમો કરી આપશું. ઓકે, તો બધી જ આ રીતની મીડિયમ સાઈઝ કરી ની ઉપર થોડાક તલ છે આપણે અહીંથી સ્પ્રિંકલ કરી દેશું. ઓકે, આવી રીતે. કેટલા વધારે તલ હશે ને બહુ સારું, એટલું સારું લાગશે. ઓકે, ઉપરથી પણ થોડું તેલ રાખી દઈએ એટલે શું છે કે સરસ આવી જાય કલર. ક્યાં સુધી થવા દેવાની છે? અને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કરશું. હા, ઓકે દીપાલી, હવે આપણી આ ટીકી છે રેડી થઈ ગઈ સર્વ માટે. ઓકે, સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તૈયાર છે હેલ્ધી ટીકી, જે આપણે કોઈ ગેસ્ટ આવે તો એ આપી શકાય, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય, ઇવન આપણે બહાર જતા હોઈએ તો એમાં પણ લઈ જઈ શકાય છે. થેન્ક યુ સો મચ, બહુ જ સરસ વાનગી શીખવાડી. નામ પ્રમાણે જ હેલ્ધી તો છે જ, પણ એની સાથે ટેસ્ટી બનાવવામાં આપણે કોઈ પણ કસર બાકી નથી રાખી. ઘરે ટ્રાય કરો એક્ઝેક્ટલી આ જ રીતે અને ખૂબ મજા પડશે. ના મારે જોઈ લો તેનો ક્વિક રિકેપ. હેલ્ધી ટીકી બનાવવા માટે જોઈશે મિશ્રણ. બનાવવા માટે ખીચડી એક બાઉલ, મરચું પાવડર બે ચમચી, વ્હાઈટ તલ એક ચમચી, ખાંડ એક ચમચી, આદુ મરચાંની પેસ્ટ એક ચમચી, હળદર અડધી ચમચી, ધાણાજીરું પાવડર એક ચમચી, મીઠું સ્વાદ અનુસાર લીંબુનો રસ એક ચમચી, તેલ એક ચમચી, મેથીની ભાજી અડધો બાઉલ, કોથમીર અડધો બાઉલ, બાજરાનો લોટ એક બાઉલ, ઘઉંનો કરકરો લોટ અડધો બાઉલ, ચણાનો લોટ બે ચમચી. અન્ય સામગ્રીમાં જોઈશે તેલ તળવા માટે, ગાર્નિશિંગ માટે જોઈશે વ્હાઈટ તલ, સર્વ કરવા માટે જોઈશે ગ્રીન ચટણી અને લસણની ચટણી. હેલ્ધી ટીકી બનાવવાની રીત. સૌ પ્રથમ મિશ્રણ બનાવવા માટે એક બાઉલમાં ખીચડી લઈ તેમાં મરચું પાવડર, વ્હાઈટ તલ, ખાંડ, આદુ મરચાંની પેસ્ટ, હળદર, ધાણાજીરું પાવડર, મીઠું, લીંબુનો રસ અને તેલ નાખી બધું બરાબર મિક્સ કરી લો. થોડું ઘટ્ટ મિશ્રણ તૈયાર થાય એટલે તેમાં મેથીની ભાજી અને કોથમીર નાખી બરાબર મિક્સ કરો. હવે તેમાં બાજરાનો લોટ અને ઘઉંનો કરકરો લોટ નાખી થોડો ચણાનો લોટ એડ કરો.
અને બધું બરાબર મિક્સ કરી મિશ્રણ તૈયાર કરી લો. હવે તૈયાર કરેલા મિશ્રણમાંથી તેલવાળા હાથ કરીને ટિક્કી બનાવી લો. હવે તવીને થોડી તેલથી ગ્રીસ કરી તૈયાર કરેલી ટિક્કીને એમાં એડ કરો. એક બાજુ ટિક્કી શેકાવા આવે ત્યારે ઉપરથી વ્હાઈટ તલ એડ કરો અને સાથે ઉપરથી થોડું તેલ લગાવી બીજી બાજુથી પણ શેકી લો. બધી જ ટિક્કી બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈ હવે તૈયાર કરેલી ટિક્કીને સર્વિંગ પ્લેટમાં લઈ ગ્રીન ચટણી અને લસણની ચટણી સાથે સર્વ કરો. તો તૈયાર છે હેલ્ધી ટિક્કી. બધાને જ ભાવે એવી રેસિપી તમે શીખવાડી છે, તો તેના માટે કલર્સ ગુજરાતી અને ફ્લેવર્સ ઓફ ગુજરાત તરફથી સર્ટિફિકેટ હું તમારા ભાઈને કહીશ તમને આપો. દેવલભાઈ સર્ટિફિકેટ આપી દો અને તેની સાથે ગિફ્ટ પણ તમારા માટે. ફ્લેવર્સ ઓફ ગુજરાતમાં ભાગ લેવા માટે FOG સ્પેસ તમારું નામ અથવા તમારા ગ્રુપનું નામ અને શહેરનું નામ લખી અમને મોકલી આપો 56060 પર. સમવેર ઇન ધ મિડલ ઓફ નોવેર આઈ થિંક ધીસ ઇઝ લાઈફ, કે જ્યારે પણ તમે કંઈક એક્સપેક્ટ કરો ને તો કંઈક અનએક્સપેક્ટેડ જ થઈ જાય. અને ફ્લેવર્સ ઓફ ગુજરાતમાં અમે એવું જ કરીએ છીએ, એક્સપ્લોર ધી અનએક્સપ્લોર. રેસિપી શીખીને અત્યારે ખૂબ જ સારી એક જગ્યાએ આવ્યા છે અને જુઓ ને નવું વર્ષ શરૂ થઈ ગયું ને ઓલમોસ્ટ એક મહિનો થઈ ગયો છે. કેન યુ ઇમેજિન દિવસો કેટલા જલ્દી જલ્દી પસાર થાય છે. તો બસ આ જ રીતના જે છે એ આપણે અલગ અલગ જગ્યાઓ પર એક્સપ્લોર કરીશું, તમને લઈ જઈશું ને તમારું નવું વર્ષ વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવવા, નવી જગ્યાઓ હોય નવા પાર્ટિસિપન્ટને મળાવીશું. પણ અત્યારે મને રજા આપો. ટિલ દેન સ્ટે ફ્રી, ગુડ બાય એન્ડ સ્ટે હેલ્ધી.